નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્ટાન્ડર્ડ 11 ઇંગ્લિશ યુનિટ 10 રીડ 2 માં આપણે વાત કરવાના છીએ દોસ્તો. આજનો યુનિટનું ટાઇટલ છે ઇન્ડિયાઝ શૂટિંગ સેન્સેશન લજ્જા ગોસ્વામી. ભારતીય નિશાનબાજીની સનસનાટી જેને કહેવાય એવી લજ્જા ગોસ્વામી. શબ્દને પણ આપણે નોંધવાના છે, એટલે તમે શબ્દને પહેલા નોંધતા જતો. ઇન્ડિયા શૂટિંગ એટલે શું? તો કે નિશાનેબાજ. અને સેન્સેશન એટલે શું? તો એ તમને ખબર હોવી જોઈએ કે સનસનાટી એટલે શું એ બી આપણે ખબર હોવી જોઈએ. બરાબર છે? તો સેન્સેશન પ્રાપ્ત કર્યું છે એક આમ લજ્જા ગોસ્વામીએ એક એવું વાતાવરણ ઊભું કર્યું છે દોસ્તો કે જેને કારણે એક લોકોને એક ઉત્તેજના આવી છે. સેન્સેશનનો બીજો અર્થ એવો છે કે કોઝ ઓફ ઇન્ટેન્સ પબ્લિક ઇન્ટરેસ્ટ એન્ડ એક્સાઇટમેન્ટ. રસનો વિષય એને કહેવાય સનસનાટી. રાઈટ? તો દોસ્તો આ રીડમાં આપણે વાત કરીએ છીએ ટ્રાન્સલેશનની. એના શબ્દ બરાબર તમે નોંધી લેજો અને એનું ગુજરાતી શીખી લેજો. હું વિનોદ ગજેરા, Gseb સ્ટાર એજ્યુકેશન. લેટ્સ બિગિન. At the far end of the village, Jitodia, in Anand district, there is an ancient Shiv temple named બૈજનાથ મહાદેવ. તો દોસ્તો અહીંયા લખ્યું છે કે આણંદ જિલ્લાના જીતોડિયા ગામના દૂરના છેડે, ફાર એન્ડ, દૂરના છેડે એક બૈજનાથ મહાદેવ નામનું ભગવાન શિવનું મંદિર આવેલું છે. તો જીતોડિયા ગામની વાત કરીએ છીએ દોસ્તો. રાઈટ? આ જીતોડિયા ગામની વતની એવી લજ્જા ગોસ્વામી છે. તમને મારે એ પણ વાત કરવી જોઈએ કે હાર્ડ વર્ક ઓલવેઝ બ્રિંગ સક્સેસ. સખત મહેનત સફળતા ખેંચી લાવે છો. ઇફ અ પર્સન ઇઝ ડિટરમાઇન્ડ હી કેન અચીવ હિઝ ગોલ. જો વ્યક્તિ કૃત નિશ્ચયી હોય તો તેને તેના ધ્યેયને તે પ્રાપ્ત કરીને જ રહે છે. ઇવન ધ સ્મોલ ઓબ્સ્ટેકલ્સ ડુ નોટ કમ ઓન હિઝ વે. નાના અવરોધો પણ એને માર્ગમાં આવતા નથી. હિયર ઇઝ અ સ્મોલ સ્ટોરી ઓફ ગુજરાત કલ. અહીંયા ગુજરાતી છોકરીની એક નાની વાર્તા, લજ્જા ગોસ્વામીની વાર્તા. It is said that Gujarati girls are only interested in ગરબા. તમને ખબર છે ને, એવું કહેવાય છે ને કે ગુજરાતની છોકરીઓને ફક્ત ગરબામાં જ રસ હોય છે. they can't do anything in her fields. તે વધારે આગળ કંઈ ક્ષેત્રમાં કરી શકતી નથી એવી વાત થઈ છે. બટ લજ્જા ગોસ્વામી મેડ ઓલ ધ સ્ટેટમેન્ટ્સ રોંગ. લજ્જા ગોસ્વામી જેવી કેટલીય છોકરીઓએ આવા વિધાનોને ખોટા ફેરવા છે દોસ્તો. તો વાત કરું છું તમને આ લજ્જા ગોસ્વામી. બરાબર છે? જીટોડિયા ગામની વતની. ધ કેરટેકર ઓફ ધ ટેમ્પલ. વાત આગળ કરીએ તો કેરટેકર કોણ હતા? તો કે આ જે બૈજનાથ મહાદેવનું જે મંદિર છે એમના કેરટેકર, સાર સંભાળ રાખનાર, એનું નામ છે તિલકગીરી ગોસ્વામી. લીવ્સ ઇન ધ એડજોઇનિંગ સ્મોલ હાઉસ. લખો એડજોઇનિંગ એટલે શું? તો કે એડજોઇનિંગ એટલે કનેક્ટેડ, જોડાયેલા, એટલે કે પડોશના, એકદમ નેબરિંગ, એને કહેવાય એડજોઇનિંગ. બરાબર છે? એડજોઇનિંગ સ્મોલ હાઉસ વિથ હિઝ ફેમિલી. એને ફેમિલી સાથે રહે છે. જુઓ, નાનકડા મકાનમાં રહે છે. દેર આર ઓનલી 4 મેમ્બર્સ ઇન ધ ફેમિલી. ફેમિલીમાં ફક્ત 4 મેમ્બર હતા અને એમાં એક છે તિલકગીરી ગોસ્વામી, પછી એક એની વાઇફ, એની ડોટર એટલે કે લજ્જા ગોસ્વામી, અને એક સન, એક દીકરો હતો. વિલેજ જીટોડિયાની તમને વાત કરું તો વિલેજ જીટોડિયા ઇઝ જસ્ટ 6 કિલોમીટર અવે ફ્રોમ ધ મિલ્ક કેપિટલ ઓફ ઇન્ડિયા. આણંદને મિલ્ક કેપિટલ ઓફ ઇન્ડિયા કહેવાય છે, ખબર છે ને? તો મિલ્ક કેપિટલ ઓફ ઇન્ડિયા અમૂલ ડેરી, તમે નામ સાંભળ્યું છે ને દોસ્તો? યસ. તો આણંદ ત્યાંથી ફક્ત 6 કિલોમીટરના અંતરે છે. વિચાર કરજો, દૂધની જે રાજધાની કહેવાય. બરાબર? રેસિડેન્ટ ઓફ જીટોડિયા આર વેરી હેપી બીકોઝ ઓફ તિલકગીરીઝ ડોટર લજ્જા હેઝ ગિવન ધેર વિલેજ પરમેનન્ટ પ્લેસ ઓન ધ ગ્લોબલ મેપ. જીટોડિયા ગામના રેસિડેન્ટ એટલે કે રહેવાસીઓ ખૂબ જ ખુશ છે, કારણ કે આ તિલકગીરીની જે દીકરી છે લજ્જા ગોસ્વામીએ, એમણે તેમના ગામને દુનિયાના નકશા પર કાયમી સ્થાન આપી દીધું છે. કાયમી સ્થાન અપાઈ દીધું છે, ગ્લોબલ મેપ. તો લજ્જા ગોસ્વામી કોણ છે? આ ચિત્રમાં એનો પોઝ જુઓ તમે. નિશાનેબાજી કરે છે, જુઓ. એના વિશે જરાક વાત કરીએ. લજ્જા ગોસ્વામી ઇઝ ઇન્ડિયાઝ શૂટિંગ સેન્સેશન. એમ કહેવાય ને કે લજ્જા ગોસ્વામી ભારતની શૂટિંગ એટલે કે નિશાનેબાજમાં કૌશલ્ય ધરાવતી એક વ્યક્તિ છે, એક એક્સાઇટમેન્ટ પેદા કરનારી વ્યક્તિ છે.
She has made the nation proud with her superlative performances in several national and international competitions. તેણીએ દેશને ગૌરવ અપાયું છે. જુદા જુદા રાષ્ટ્રીય કક્ષાએ અને ઇન્ટરનેશનલ આંતરરાષ્ટ્રીય સ્પર્ધાઓમાં ઉત્તમ દેખાવ કરીને દેશને ગૌરવ અપાયું છે. Right? She was born on September 28, 1988 in a middle class family. સપ્ટેમ્બર 28, 1988ના રોજ એક મધ્યમ વર્ગ કુટુંબમાં એનો જન્મ થયો હતો. સિન્સ હર ચાઇલ્ડહુડ શી વોઝ ઇન્ટરેસ્ટેડ ઇન રાઇફલ્સ એન્ડ ગન્સ. બાળપણથી જ એને રાઇફલો અને બંદૂકોમાં રસ હતો. વિચાર કરો, આ બહુ મહત્વની વસ્તુ છે. તમારું પેશન શું છે, તમારો ગોલ શું છે, એ ડિપેન્ડ કરે છે એના પર. ઇન એન ઇન્ટરવ્યૂ, એક વખત ઇન્ટરવ્યુમાં શું કીધું? તિલકગીરી ટોલ્ડ મીડિયા ધેટ, એના પપ્પા તિલકગીરીએ મીડિયાને શું વાત કરી? While other children were playing with dolls and toys, જ્યારે બીજા બાળકો ઢીંગલીએ, આપણે ઢીંગલી પોતે રમતા, ઢીંગલી અને રમકડા સાથે રમતા, ત્યારે લજા શું કરતી? તો કે લજા છે ને, પ્લેડ વિથ ગન્સ ઇન હર ચાઇલ્ડહુડ, એ બંદૂકો સાથે રમતી. વિચાર કરો. તો આને કારણે એ સફળતા પ્રાપ્ત કરી શકી. Her talent in shooting became focus when she got enrolled to the NCC as a cadet. ખબર છે ને NCC? યસ, નેશનલ કેડેટ કોર્પ્સ, બાળવીરોનો એક, બરાબર ને, કેમ્પ હોય છે. તો એક એનસીસીમાં એણે ફોકસ કર્યું ને, ત્યારથી એને એનરોલ, નામ નોંધાવ્યું. જુઓ, એનરોલ તો નામ નોંધાવવું. જ્યારે તેણે એનસીસીમાં વિદ્યાર્થી તરીકે પ્રવેશ મેળવ્યો, ત્યારે નિશાનેબાજીમાં તેની પ્રતિભા પ્રકાશમાં આવી. ત્યારે આ ટેલેન્ટ છે ને શૂટિંગમાં એ બહાર આવી. ત્યારે લોકોને ત્યાં સુધી ખબર નહીં હતી. ટુ શાર્પન ધ એજ ઓફ હર પરફોર્મન્સ, એજ એટલે ધાર, છેડો. She took coaching from Indian shooting coach Sunny Thomas in Pune. ભારતીય નિશાનેબાજીમાં એક કોચ છે દોસ્તોનું નામ છે સન્ની થોમસ. એની પાસે પુણેમાં જઈ અને તેની જે સ્કિલ છે એની ધાર કાઢવા માટે, એટલે કે આવડતની ધાર વધુ ધારદાર કરવા માટે તાલીમ મેળવી. વિચાર કરો. અને ધીસ ગુજરાતી ગર્લ હેઝ ટાર્ગેટેડ સક્સેસફુલી હેડ ધીસ મેડલ્સ. અને જુઓ આ ચાર્ટ, આપણે ઇન્ફોર્મેશન ટ્રાન્સફરમાં પણ પૂછાય છે. તમારા ચાર્ટને એમ પણ સમજવો જોઈએ. રાઈટ? તો 2010 સિલ્વર મેડલ, 50 મીટર રાઇફલ થર્ડ પોઝિશનમાં, પેર ઇવેન્ટ છે, કોમનવેલ્થ ગેમ્સ ન્યૂ દિલ્હી, ઇન્ડિયા. આ ચાર્ટ તમારે જાતે જ સ્ટડી કરવો પડશે દોસ્તો. 2012 ગોલ્ડ મેડલ, 2013 સિલ્વર મેડલ, 2014 બ્રોન્ઝ, 2015 ગોલ્ડ મેડલ. વિચાર કરો, બધી જ કોમ્પિટિશન જુઓ. 50 મીટર રાઇફલ, 50 મીટરની રાઇફલ છે જુઓ બધા જમાં, બરાબર. અને છેલ્લે ગોલ્ડ મેડલ મેળવ્યું છે ને એ જુઓ રાઇફલ પ્રોઝ ઇન્ડિવિજ્યુઅલ ઇવેન્ટ છે, 50 મીટર રાઇફલ પ્રોઝ. તો પ્રોન જમીન પર સૂઈને વ્યક્તિગત રીતે એણે આ આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં જર્મનીમાં હેનોવર જર્મનીમાં એણે આ સ્પર્ધામાં ગોલ્ડ મેડલ મેળવ્યો. બરાબર છે. ગ્લાસગોની વાત કરો સ્કોટલેન્ડમાં, તો એને ત્યાં બ્રોન્ઝ મેડલ મળેલો સ્કોટલેન્ડમાં. પછી ગ્રેનેડા સ્પેનની વાત કરો તો ગ્રેનેડામાં, બરાબર, ત્યાં સિલ્વર મેડલ મળેલો. ન્યૂ દિલ્હી ઇન્ડિયાની વાત કરીએ તો ગોલ્ડ મેડલ છે. વિચાર કરો. રાઈટ? તો આ બધા મેડલ્સ એને પ્રાપ્ત થયા છે. આની કારકિર્દી બતાવે છે કે છોકરી એ ઇન્ડિયન ગુજરાતી ગર્લ શું કરી શકે છે. ફોર હર આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ ધ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા હેઝ કન્ફર ઓન, હમણાં આપણે વાત કરી હતી ને, કન્ફર ગિફ્ટમાં આપવું, એનાયત કરવું, સુપ્રત કરવું, ધ રક્ષા મંત્રી મેડલ. તો તેના આ ઉત્કૃષ્ટ દેખાવથી ખુશ થઈને ભારત સરકારે તેને રક્ષા મંત્રી ચંદ્રક અર્પણ કર્યો છે. પરફોર્મન્સ એવું છે ભાઈ. સી હેઝ ઓલ્સો બીન સિલેક્ટેડ એઝ અ બ્રાન્ડ એમ્બેસેડર ઓફ ગુજરાત સ્ટેટ, અને ગુજરાત રાજ્યની બ્રાન્ડ એમ્બેસેડર તરીકે પણ તેણીની પસંદગી થઈ છે. એડ ટુ ધેટ, અને આ ઉપરાંત બિસાઇડ્સ ધીસ, આ ઉપરાંત લજ્જા ગોસ્વામી became the first sports woman to be appointed as a police inspector in the Gujarat police cadre in the sports quota. ગુજરાત પોલીસ કેડરમાં સ્પોર્ટ્સનો કોટા હોય છે, રમતવીરોનો હિસ્સો હોય છે, અને એ હિસ્સામાંથી આ લજ્જા ગોસ્વામીની પસંદગી પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે થઈ અને પ્રથમ રમતવીર સ્ત્રી બની. વિચાર કરો. એના શબ્દ તમે જોઈ લો એટલે તમને એના ક્વેશ્ચનમાં વધારે ફાયદો થશે. તો પહેલું છે સેન્સેશન,
બરાબર, મેં કીધું એક પ્રકારની સેન્સેશન અને એક્સાઇટમેન્ટ છે, જુઓ એક ઇન્ટરેસ્ટ અને એક્સાઇટમેન્ટ, રાઈટ. નંબર 2, એન્શિયન્ટ એટલે વેરી ઓલ્ડ. કેરટેકર. એડ જોઈનિંગ એટલે નેક્સ્ટ ટુ સમથિંગ એટલે નેબરિંગ, એકદમ પડોશમાં આવેલું હોય, બરાબર ને, કનેક્ટેડ હોય. રેસિડેન્ટ્સ અને કેડેટ. એજ, જો કેડેટ પછી એજ. અને રાઇફલ 3 થર્ડ પોઝિશન્સ, રાઈટ. પછી પ્રોન, મેં તમને કીધું ને પ્રોનની વાત કરીને, બરાબર. રીડ આઉટ ધ વર્ડ પ્રોન. યસ, હિયર ઇઝ શૂટ એટ ધ ટાર્ગેટ લાઇંગ ઓન ધ ગ્રાઉન્ડ, જમીન પર સૂઈને ટાર્ગેટને હિટ કરવો, વિચાર કરો. આઉટસ્ટેન્ડિંગ એટલે એક્સેપ્શનલી ગુડ. અને બ્રાન્ડ એમ્બેસેડર શબ્દ તો સાંભળ્યો જ છે. અને કેડર, સ્મોલ યુનિટ હોય ને કેડર કહેવાય, ઓફ ટ્રેન્ડ પર્સોનલ ઓફ પોલીસ ડિપાર્ટમેન્ટ, એને કેડર નામ આપવામાં આવ્યું છે, રાઈટ. અને કોટા એટલે ફિક્સ્ડ શેર, એને કહે પ્રિસ્ક્રાઇબ્ડ નંબર ઓફ પર્સન્ટેજ ઓફ પીપલ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો એક ગુજરાતી ગર્લ લજ્જા ગોસ્વામીએ ખરેખર આ બધા જે એકદમ સિદ્ધિઓ હાંસલ કરી અને એક ગૌરવ અપાયું છે, ભારતને ગૌરવ અપાયું છે. ધન્ય છે આવી છોકરીઓને, આવી ગર્લ્સને, આવી સ્ત્રીઓને કે જેણે ભારત માટે પોતાના એક કહેવાય ને કે બાળપણથી લઈને આજ દિન સુધી યોગદાન આપ્યું છે, મહેનત કરી છે. એને આજે ખૂબ ખૂબ લાખ લાખ અભિનંદન છે. આપ સૌનો દિવસ શુભ રહે અને આપને આ વિડીયો લેક્ચરમાંથી કંઈક આ જાણવા મળે અને તમારું ભવિષ્ય એમાંથી ઉદ્યોગામી બને એવી આશા રાખીએ અને આ વિડીયો લેક્ચર પૂરો કરીએ. ફરીથી નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે આપણે મળીશું. ત્યાં સુધી રજા લઈએ છીએ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.